હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બટાકાની વેફર। તો સાદી અને જાલીવાળી એમ બંને પ્રકારની વેફર કેવી રીતે બનાવવી તે જોઈશું। જો તમારી વેફર કાળી પડી જતી હોય કે લાલ થઈ જતી હોય તો આ રીતે બટાકાની વેફર તમે એક વખત જરૂરથી બનાવજો। આ બટાકાની વેફરને તમે એક વખત બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો। તો ચાલો બટાકાની વેફરની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બટાકાની વેફર બનાવવા માટે મેં અહીં વેફર પાડવાના 5 કિલો બટાકા લીધા છે। વેફર બનાવવા માટે આ રીતે મોટા અને થોડા કડક બટાકા લેવાના। વેફર માટેના બટાકા માર્ચ અને એપ્રિલ મહિનામાં મળતા હોય છે અને વેફર માટેના બટાકા નવા અને ઓછા સ્ટાર્ચવાળા હોય તેવા લેવાના, એટલે વેફર એકદમ સફેદ અને ખાવામાં ફરસી બનશે। હવે આપણે જે બટાકા લીધા છે તેને મેં સારી રીતે ધોઈ લીધા છે। હવે આપણે બટાકાને છોલી લઈશું। હવે આ છોલેલા બટાકાને આપણે પાણીમાં ડૂબતા રાખીશું। એના માટે મેં મોટા વાસણમાં થોડુંક પાણી લઈ લીધું છે અને જેમ જેમ બટાકા છોલતા જઈશું તેમ તેમ બટાકાને પાણીમાં ઉમેરતા જવાનું, એટલે આપણા બટાકા બિલકુલ કારા નહીં પડે। તો હું અહીંયા પહેલાં બધા જ બટાકા છોલી લઈશ। તો અહીં બધા જ બટાકા છોલાઈ ગયા છે અને મેં આખા જ બટાકાને એક વખત સારી રીતે ધોઈ લીધા છે। હવે આપણે આમાંથી વેફર બનાવીશું। વેફર પાડવા માટે આ રીતનું મોટું અને પહોળું વાસણ લઈશું અને તેમાં વેફર પાડવાનું મશીન લઈ આ રીતે બટાકાને રાખી વેફર પાડવાની। તો પહેલાં આપણે સાદી વેફર બનાવીશું અને પછી જાલીવાળી વેફર બનાવીશું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ વેફર પડે છે। તો વેફર તમારે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની પાડવાની। જો વેફર વધારે પાતળી પાડશો તો તળતી વખતે તે થોડીક લાલ થઈ જશે। જેમ જેમ વેફર બનતી જાય તેમ તેમ તરત જ તમારે તેને પાણીમાં ઉમેરતું જવાનું, એટલે તમારી વેફર જરાક પણ કાળી નહીં પડે। જો આ રીતે છેલ્લે થોડુંક બટાકું વધે તો તેને તમારે શાક બનાવવા માટે ઉપયોગમાં લઈ લેવાનું। તો હવે હું અડધા બટાકામાંથી સાદી વેફર બનાવી લઈશ અને અડધા બટાકામાંથી આપણે જાલીવાળી વેફર બનાવીશું। તો મેં અહીં અડધા બટાકાની સાદી વેફર છીની લીધી છે। હવે આપણે અડધા બટાકામાંથી જાલીવાળી વેફર બનાવીશું। તો જાલીવાળી વેફર બનાવવા માટે આ રીતનો સ્લાઇસરનો ઉપયોગ કરવાનો। હવે એક વખત ઊભું બટાકું રાખવાનું અને એક વખત આરું બટાકું રાખવાનું। તો આ રીતે બટાકાને તમારે ફેરવવાનું, એટલે જાલીવાળી વેફર પડશે। વેફર પાડતી વખતે તમારે થોડુંક ધ્યાન રાખવાનું, તે હાથમાં વાગી ના જાય। તો તમે જોઈ શકો છો આપણી જાલીવાળી વેફર પણ એકદમ સરસ પડે છે। તો આ જ રીતે હું બીજા અડધા બટાકાની પણ જાલીવાળી વેફર પાડી લઈશ। આ વેફરને પણ પાણીમાં ડૂબતી રાખીશું, એટલે જેમ જેમ વેફર બનતી જાય તેમ તરત જ તેને પાણીમાં ઉમેરતું જવાનું। અને આ જાલીવાળી વેફરમાં તળતી વખતે વધારે પડતું તેલ નથી રહેતું। તો પહેલાં આપણે બધી જ વેફર પાડી લઈશું। તો અહીં બધી જ વેફર પડી ગઈ છે। હવે વેફરને તમારે છૂટા પાણીથી 3 થી 4 વખત સારી રીતે ધોઈ લેવાની, એટલે જ્યાં સુધી સ્ટાર્ચનું પ્રમાણ ના નીકળે ત્યાં સુધી તમારે સારી રીતે વેફરને ધોવાની। જેટલી વેફર તમે સારી રીતે ધોશો એટલી જ વેફર તમારી સફેદ બનશે। તો હું વેફરને 3 થી 4 વખત સારી રીતે ધોઈ લઈશ। તો મેં બધી જ વેફરને સારી રીતે ધોઈ લીધી છે। તો આ રીતનું ચોખ્ખું પાણી રહે એવી રીતે વેફરને તમારે ધોવાની। જો તમે બટાકાને થોડુંક ધોવામાં અને બાફવામાં ધ્યાન રાખશો તો તમારી વેફર પણ એકદમ સરસ સફેદ બનશે। તો હવે આપણે બટાકાની વેફરને થોડીક બાફવાની છે। તો મોટા તપેલામાં 2 થી 3 લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું। પાણી થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 થી 1.5 ચમચી જેટલું સિંધાળું મીઠું ઉમેરી દઈશું, એટલે આ વેફરને તમે વ્રત કે ઉપવાસ હોય તેમાં પણ ખાઈ શકો। એક વખત મીઠાને પાણીમાં સારી રીતે મિક્સ કરી પાણીને બરાબર ઉકળવા દઈશું। પાણી સરસ ઉકળીને ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જે વેફર પાડીને રાખી છે તે નિતારીને ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી વેફરને 4 થી 5 મિનિટ માટે બફાવા દઈશું। પહેલી વખતમાં વેફરને બફાતા થોડોક સમય લાગશે। આ વેફરને તમારે કાચી પાકી જ બાફવાની છે। વેફર વધારે પડતી બફાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું અને વધારે પડતી કાચી ના રહે તેનું પણ ધ્યાન રાખવાનું। તો આટલી વેફર બફાતા લગભગ 4 થી 5 મિનિટ જેટલો સમય લાગશે। તો 5 મિનિટ પછી આપણી વેફર બફાઈ ગઈ છે। તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને કાનાવાળા ઝારાથી બધી જ વેફર કાઢી લઈશું।
વેફર આ રીતે થોડીક સિંગ થઈ જાય એટલે સમજવું કે આપણી વેફર બફાઈ ગઈ છે. એકાદ બટાકાની વેફરને તમારે તોડીને ચેક કરી લેવાની. જો તે થોડીક તૂટે એટલે સમજવું કે આપણી બટાકાની વેફર કાચી પાકી બફાઈ ગઈ છે. તો હવે આ જ પાણીમાં આપણે બીજી વેફર બાફવાની છે. જ્યારે તમે બીજી વાર વેફર બાફો ત્યારે તેમાં ફરીથી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. તો હવે બીજી વખત જે જાલીવાળી વેફર બનાવી છે તે ઉમેરીશું અને તેને પણ 4 થી 5 મિનિટ માટે હાઈ ફ્લેમ પર બાફી લઈશું. જાલીવાળી વેફરને પણ પહેલાં સાદી વેફર બાફી એ જ રીતે બાફવાની છે. તો પહેલાં જે સાદી વેફર બાફી હતી તેમાંથી સરસ પાણી નીકળી ગયું છે. તો હવે આપણે આ વેફરને સૂકવવાની છે. તો વેફર સૂકવવા માટે આ રીતનું થોડુંક જાડું પ્લાસ્ટિક પાથરી દઈશું અને તેના પર આ રીતે એક એક કરીને છૂટી છૂટી બટાકાની વેફર સૂકવી દઈશું. તો અહીં મેં વેફરને ઘરમાં જ પંખા નીચે સૂકવી છે. તમે જ્યાં રહેતા હોય અને તડકો સારો આવતો હોય તો તમે તડકામાં પણ આ વેફર સૂકવી શકો છો. એક ઉપર એક વેફર ના આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે છૂટી છૂટી જ વેફરને સૂકવવાની. તો અહીં બીજી વખતની વેફર પણ બફાઈ ગઈ છે. આટલી વેફર બફાતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. તો તેને પણ આપણે કાનાવાળા વાસણમાં કાઢી લઈશું. તમારે ખાસ વેફર વધારે બફાઈ ના જાય અને કાચી ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું. વેફરને આપણે કાચી પાકી જ બાફવાની છે. તો પહેલાં વેફર સૂકવી એ જ રીતે આપણે જાળીવાળી વેફર પણ સૂકવી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધી જ વેફર સૂકવી દીધી છે. આ વેફર સુકાતા લગભગ 2 દિવસ જેટલો સમય લાગશે અને મેં વેફરને ઘરમાં પંખા નીચે સૂકવી છે. તો 2 દિવસ પછી તમે જોઈ શકો છો આપણી વેફર એકદમ સરસ સુકાઈ ગઈ છે. મેં વેફરને 1 દિવસ ઘરમાં સૂકવી હતી અને પછી 3 થી 4 કલાક માટે તડકામાં સૂકવી હતી અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આ વેફર કેવી બની છે તે જોઈ લઈએ. તેના માટે મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો વેફર તળી લઈશું. તો આ વેફરને તમારે હાઈ ફ્લેમ પર જ તળવાની અને તમે જોઈ શકો છો આપણી વેફર એકદમ સરસ સફેદ બની છે. આ વેફરને તળાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. આ જ રીતે જાળીવાળી વેફર પણ તળીશું. તો તમે જોઈ શકો છો આપણી વેફર એકદમ સરસ સફેદ બની છે. હવે આપણે વેફરને પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી વેફર એકદમ સરસ સફેદ અને ખાવામાં ફરસી બની છે. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. આ વેફરને તમે એરટાઇટ ડબ્બામાં ભરી આખું વર્ષ સ્ટોર કરી શકો છો. જ્યારે પણ વ્રત કે ઉપવાસ હોય કે પછી બટાકાની વેફર ખાવાનું મન થાય ત્યારે તમે ફક્ત 5 જ મિનિટમાં તળીને ખાઈ શકો છો. તો બટાકાની વેફર તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.